हेलो नमस्कार मित्रों, HMS किचन गुजराती चेनल में आप सौનું हार्दिक स्वागत છે। મિત્રો આજે આપણે વરસાદમાં ખાવાની મજા આવે એવા એકદમ નવા ભજીયા બનાવીશું। મિત્રો આપણા ભજીયા બહારથી ક્રિસ્પી, અંદરથી એકદમ સરસ રૂ જેવા પોચા, જાળીદાર અને બિલકુલ તેલ ભરાયા વગરના બનશે। મિત્રો તમે ભજીયા તો બહુ જ બનાવ્યા હશે, પણ આ એકદમ નવા સ્વાદના ભજીયા તમે કદાચ ક્યારેય નહીં બનાવ્યા હોય। તો મિત્રો આ એકદમ નવા ભજીયાની રેસીપી તમે ઘરે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, તમારા ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે। તો મિત્રો ભજીયાનું બેટર બનાવવાથી લઈને તેને પરફેક્ટલી તળવાની બધી જ ટિપ્સ મિત્રો આગળ વિડીયોમાં જણાવેલી છે, તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો। તો ચાલો વરસાદમાં ખાવાની મજા આવે એવા બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી રૂ જેવા પોચા, બિલકુલ તેલ ભરાયા વગરના એકદમ નવા સ્વાદના ભજીયા બનાવવાનું શરૂ કરીએ। મિત્રો ચેનલ પર નવા હો તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરો, જેથી અમારી ચેનલ પર મુકાતી નવી રેસીપીનું નોટિફિકેશન તમને સમયસર મળતું રહે। તો હવે સૌથી પહેલાં વરસાદમાં ખાવાની મજા આવે એવા એકદમ નવા સ્વાદના ભજીયા બનાવવા માટે અહીંયા આપણે 1 નંગ જેટલી અમેરિકન મકાઈ લીધેલી છે। તો મિત્રો અત્યારે માર્કેટમાં મકાઈ એકદમ સરસ મળી રહી છે, તો મિત્રો તમે પણ આ ભજીયાની રેસીપી ઘરે ચોક્કસથી ટ્રાય કરજો। તો હવે આ મકાઈની મિત્રો આપણે છાલ કાઢી લઈએ અને પછી છરીની મદદથી આ મકાઈને આપણે એકદમ સારી રીતે કટ કરી આપણે તેના દાણા અલગ કરી લઈએ। તો મિત્રો તમારે આ રીતે જાળવીને મકાઈને એકદમ સારી રીતે કટ કરી તેના દાણા અલગ કરી લેવાના છે। તો લગભગ થોડી વાર જેવું થઈ ગયું છે અને આપણે મકાઈને સારી રીતે કટ કરી તેના દાણા અલગ કરી લીધા છે અને લગભગ 1 વાટકી જેટલા મકાઈના દાણા થાય છે। તો હવે આ મકાઈના દાણાને આપણે એક મિક્સર જારની અંદર ઉમેરી દઈએ અને હવે મિત્રો બિલકુલ પાણી ઉમેર્યા વગર આપણે તેને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈએ। તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે મકાઈને સારી રીતે ગ્રાઇન્ડ કરી લીધી છે અને તેની આ રીતની પેસ્ટ બનીને તૈયાર છે। તો હવે મિત્રો આપણે આ પેસ્ટને એક મિક્સિંગ બાઉલની અંદર કાઢી લઈએ। તો આપણે પેસ્ટને મિક્સિંગ બાઉલની અંદર કાઢી લીધી છે। તો હવે આપણે તેમાં થોડી બીજી સામગ્રી ઉમેરીએ। તો તેમાં સૌથી પહેલાં આપણે અહીંયા અડધી વાટકી જેટલી ઝીણી સમારેલી ડુંગળી ઉમેરીશું। તો અહીંયા જો તમે ડુંગળી ના ખાતા હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો। અને હવે આપણા ભજીયામાં તીખાશ માટે અહીંયા 1 થી 2 નંગ જેટલા સમારેલા તીખા લીલા મરચાં ઉમેરીશું। તો અહીંયા મિત્રો તમે આ ભજીયામાં મરચાંની તીખાશ તમારી પસંદ પ્રમાણે વધારે કે ઓછી ઉમેરી શકો છો। તો હવે સાથે આપણે તેની અંદર અડધી વાટકી જેટલી ઝીણી સમારેલી કોથમીર ઉમેરીશું। તો હવે આપણે અહીંયા 1 ચમચી જેટલા આખા દાણા, 5 થી 6 નંગ જેટલા કાળા મરી અને 1 નાની ચમચી જેટલા અજમાને ખાયણી દસ્તામાં આ રીતના અધકચરા વાટી લીધા છે। તો મિત્રો તમે ધાણા મરી અને અજમાને ખાયણી દસ્તામાં અધકચરા વાટીને ઉમેરશો એટલે તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે। તો હવે આપણે તેની અંદર થોડા બીજા મસાલા ઉમેરીએ। તો તેમાં સૌથી પહેલાં 1 નાની ચમચી જેટલો લાલ મરચું પાવડર ઉમેરીશું અને સાથે આપણે તેની અંદર 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરીશું। હવે તેમાં અડધી નાની ચમચી જેટલો ધાણા જીરું પાવડર અને અડધી નાની ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીશું અને સાથે મિત્રો આપણે તેની અંદર 1 નાની ચમચી જેટલું અથવા તો પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું। તો હવે મીઠું ઉમેર્યા બાદ આપણે તેની અંદર 1 નાની ચમચી જેટલું જીરું ઉમેરીશું। તો હવે આપણા ભજીયામાં એકદમ સરસ ખાટો મીઠો ટેસ્ટ આવે તેના માટે આપણે તેની અંદર 1 મોટી ચમચી જેટલો લીંબુનો રસ અને 1 નાની ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરીશું। તો મિત્રો મકાઈની પેસ્ટમાં નેચરલી ગળ પણ રહેલું હોય છે, પણ આ બધા સ્વાદને બેલેન્સ કરવા માટે આપણે ફક્ત 1 નાની ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરવાની છે, જેનાથી ભજીયાનો ટેસ્ટ એકદમ સરસ આવશે। તો હવે આપણા ભજીયાને એકદમ સરસ બાઇન્ડિંગ આપવા માટે આપણે તેમાં 1 કપ જેટલો ચણાનો લોટ અને સાથે 1/4 કપ જેટલો ચોખાનો લોટ ઉમેરીશું। તો તમે 2 થી 3 મોટી ચમચી જેટલો ચોખાનો લોટ ઉમેરશો એટલે તેનાથી ભજીયાનું બહારનું પડ એકદમ ક્રિસ્પી બનશે અને તે બિલકુલ તેલ ભરાયા વગરના બનશે। તો હવે મિત્રો આપણે પહેલાં હાથની મદદથી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ। તો આપણી મકાઈમાં નેચરલી મોઇસ્ચરનો ભાગ રહેલો હોય છે, જેના લીધે આપણા બેટરમાં લગભગ બાઇન્ડિંગ આવી ગયું છે, પણ મિત્રો હવે આપણે તેની અંદર લગભગ 1 થી 2 મોટી ચમચી જેટલું થોડું પાણી ઉમેરતા જવાનું છે અને આપણે ભજીયાનું બેટર બનાવી લેવાનું છે। તો આપણું આ ભજીયાનું બેટર તો તૈયાર થઈ ગયું છે। તો હવે આપણે તેની અંદર 1 મોટી ચમચી જેટલું ગરમ તેલ અને 1 થી 2 ચપટી જેટલો બેકિંગ સોડા એટલે કે ખાવાનો સોડા ઉમેરી આપણે આ બેટરને એક જ દિશામાં 1 થી 2 મિનિટ જેવું ફેટી લઈએ। તો બેટરને આ રીતે ફેટવાથી તેમાં હવાના કણ ભરાય છે, જેનાથી આપણા ભજીયા એકદમ સરસ ફૂલેલા બનશે। અને મિત્રો તમારે બેટરની કન્સિસ્ટન્સી મીડિયમ થીક એટલે કે તમે તેને આ રીતે હાથની મદદથી ભજીયાની જેમ પાડી શકો એવું મિત્રો તમારે આ બેટર બનાવવાનું છે। તો હવે મિત્રો આપણે આ ભજીયાને તળવાની શરૂઆત કરીએ। તો તેના માટે આપણે મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર કઢાઈમાં જરૂર મુજબ તેલ ગરમ કરવા માટે મૂકેલું છે। તો આપણું તેલ એકદમ સારી રીતે ગરમ થાય પછી આ રીતે હાથની મદદથી મિત્રો તમારે થોડું બેટર લઈને પછી તેને તેલમાં ઉમેરતા જઈ મિત્રો તમારે આ રીતે ભજીયાને બનાવી લેવાના છે। તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે આપણે ભજીયાને તેલમાં ઉમેરી દીધા છે અને હવે મિત્રો ખાસ મહત્વની વાત એ કે અહીંયા તમારે આ ભજીયાની સાઈડ શરૂઆતમાં ચેન્જ કરવાની ઉતાવળ નથી કરવાની, પણ પહેલાં મિત્રો તમારે ભજીયાને નીચેની સાઈડથી થોડા તળાઈને સેટ થવા દેવાના
તે નીચેની સાઈડથી થોડા તળાઈને સેટ થાય ત્યારબાદ આ રીતે જારાની મદદથી તમારે ભજીયાની સાઈડને ચેન્જ કરી લેવાની છે. અને હવે તમારે મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર આ ભજીયાને બંને બાજુ એકદમ સારી રીતે તળાઈને ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી મિત્રો તમારે તેને તળી લેવાના છે. તો અહીંયા મિત્રો તમારે ખાસ આ ભજીયાને મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર જ તળવાના છે. તો મિત્રો અત્યારે વરસાદની સિઝનમાં થોડી એવી મકાઈની સ્વીટનેસ સાથે આ ભજીયા બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી રૂ જેવા પોચા અને જાળીદાર એવા બની છે. અને તમે આ ભજીયાને એકવાર બનાવીને ખાશો એટલે તેનો સ્વાદ મોંમાં ચોક્કસથી યાદ રહી જશે અને તમે તેને વારંવાર બનાવશો એટલા આ ભજીયા ટેસ્ટી બને છે. તો લગભગ 3 થી 4 જ મિનિટમાં આપણા ભજીયા સારી રીતે તળાઈને ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે ભજીયાને આપણે પ્લેટમાં કાઢી લઈએ અને હવે આ જ રીતે બાકીના ભજીયાને તળી લઈએ. તો અહીંયા મિત્રો આપણા વરસાદમાં ખાવાની મજા આવે એવા ફક્ત 10 જ મિનિટમાં બની જાય તેવા એકદમ નવા સ્વાદના ભજીયા એટલે કે લીલી મકાઈના ભજીયા બનીને તૈયાર છે. તો હવે આ ભજીયાને આપણે પ્લેટમાં કાઢી લઈએ અને તેને તળેલા મરચાં સાથે અને ટોમેટો કેચઅપની સાથે સર્વ કરીએ. તો મિત્રો તમે પણ આ વરસાદની સિઝનમાં લીલી મકાઈના ભજીયાની રેસીપી ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. તમારા ભજીયા એકદમ પરફેક્ટ બનશે અને તમે તેને વારંવાર બનાવશો. હું આશા રાખું છું કે મિત્રો તમને આજની મારી આ રેસીપી પસંદ આવી હશે. જો તમને આ રેસીપી પસંદ આવી હોય અને ખરેખર ઉપયોગી લાગી હોય તો મિત્રો વિડીયોને એક લાઇક આપી તેને વધુમાં વધુ શેર કરજો અને સાથે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પર ક્લિક કરજો. અને મિત્રો તમને આ લીલી મકાઈના ભજીયાની રેસીપી કેવી લાગી તે અમને નીચે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.